હાય પેલા ડોશીએ જોશ બાર ગોમ ન હોય કેળ્યો ને બેળ્યો માં તો રહી જાય. હા ઘેર ના એક બે વાગે હું ઘેર જઉં છું ને ખાવાનું એ માર તો ઠેકવાનું નહીં. ભેંસો નો ચાર પૂરો કરવાનો હોય હેતર નું કરવાનું. આય ઊંઘવાનું શાણ મારતો બપોરે ઊંઘવા જ નહીં મળતું બાપા. હા નો અવાજ આવેલો કુવામાં. કોકનો અવાજ આવે છે. મારે એકલા કુવા પાહેણ જવું નહીં. મને લાગે છે બીક. મઉ ઘેર હેડ્યો કાળું ને ફૂલા ને અને ભૂપત ને તૈણો ને હું લઈને આવું પછી કુવા પાહેણ જવું. નકર મને લાગે છે એકલા બીક. ચોક નહીં ના હારું મને કુવામાં નાખી દે તો માં તો ડોસી રખડી પર. ના મને ઘેર જવા દે. અલે ભૂપત અલે ફૂલ્યા કાળો હેડ ફાટી ના. તમે બેઠે બેઠા ચા પીઓ મારા હોય ખેતરમાં કોમ કરતો હતો ને આમ આ બધું હલી ગયું છાતી ના ખેતરમાં હું રોજ ને બધું કોમ મારા ચાલુ હતું અને આળું કુવા નહીં ને સુબાનું હું થયું તારા જોવું ના પડે પણ તને ખબર નહીં પડે. જોતો ખરા મોય લાવ ચા બા પી હેડો તાર. ચા પીવો થોડી જ મેલી જાખું. ના માર ઘેર થી લઈ આવું ચાન ખોટ ના હોય તો પછી મુક્તા પર ભાઈ આવો બેહો આપણે. અલે નહીં પીવી આવો ઠીકરું ચા મેલીને બે હે છો. ચા પીવો કે યાર પાર્ટી ના ચા પીવો પેલા હા રેડો તમારે નહીં પીવી મારે નહીં પી તમારે નહીં પી હેડો આ તાવે તો હું કુવા નાખવા લીધો છે. તાવે તો કાઢવા માંથી તલવારો હું કોમ કરતો હતો મને કોને કોણ સંભળવાનું છે એટલે હું તમને બોલાવા આવ્યો છું. હા કુવો હતો મને લાગે છે બીક. હારું જૂનો કુવો હોય તો હું શેટો ઉભો રહ્યો. હો હારો જૂનો કુવો તો ગમે તે કોક તો હશે જ મોય. અલે કોઈ ના હોય હેડો કે આપણે જઈને જોઈએ. તમે હા સરાવતા આવે તો મને લાગે છે બીક આવું ઝુકો હું તો શેટો જ ઉભો રહ્યો તો પછી આપણે આટલા બધા છે ને બીક લાગે. પણ તમે અમારા અંગાથી છો ને કડી લાવરા મોટા થઈને બીજો હું તો હમણાં શેરી જ ઉભો રહેવાનો છું જુઓ. પછી તમે મોડી તો મને લાગે છે બીક મારા મને બીક જ લાગે છે મને બીક લાગે. જજો કાળું બા જોજો પાછા ઉભા જ. સંભળાય કાળુબા શું સંભળાતું અવાજ ચિકન હા હતું